નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 7 વિષય વિજ્ઞાન ચેપ્ટર 14 વિદ્યુત પ્રવાહ અને તેની અસર. આપણે આગળ જોયેલું હતું વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરો કે જેમાં વિદ્યુત પ્રવાહને કારણે ઉષ્મા ઉત્પન્ન થતી હતી. આજે આપણે ચર્ચા કરીશું વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, એટલે કે વિદ્યુત પ્રવાહને કારણે જે ચુંબકીય અસર ઉત્પન્ન થાય છે તે. તો એના માટે એક પ્રયોગ છે હોકાય યંત્ર, જે આપણે દિશા જાણવા માટે વાપરતા હોઈએ છીએ. હોકાય યંત્રને એક બોક્સમાં, એક નાના બોક્સમાં, લાકડાના બોક્સમાં કે પછી કોઈ કાગળનો બોક્સ હોય એમાં મૂકવાનું છે. હોકાય યંત્રનો ખ્યાલ છે, એની સોય હંમેશા કઈ દિશામાં સ્થિર થાય છે? ઉત્તર અને દક્ષિણ દિશામાં સ્થિર થતી હોય છે, બરાબર. તો એને બોક્સમાં મૂકવાનું છે, એક તાર લેવાનો છે, તારને એના ફરતે વીંટવાનો છે, એટલે કે ગૂંચળું બનાવવાનું છે, બરાબર. પછી તારનું કનેક્શન છે એ બલ્બ સાથે, વિદ્યુત કળ સાથે અને બેટરી સાથે, એટલે વિદ્યુત કોષ સાથે આપણે આવી રીતનું એનું જોડાણ કરવાનું છે. બલ્બ એટલા માટે મૂકવાનો છે કે જે આપણો પરિપથ છે એ પૂર્ણ થયો છે કે નહીં દર્શાવે. કેમ કે જ્યારે આપણે ઓન અવસ્થા કરીશું ત્યારે જો બલ્બ પ્રકાશિત થાય એનો મતલબ શું થયો છે કે આપણો પરિપથ છે એ પૂર્ણ છે, એટલે એમાંથી વિદ્યુત પસાર થાય છે, બરાબર. તો જ્યારે આપણે અહીંયા વિદ્યુત કળ બંધ હશે ત્યારે ચુંબકની જે સોય છે એ ઉત્તર અને દક્ષિણ દિશામાં સ્થિર હશે. કઈ દિશામાં હશે? ઉત્તર અને દક્ષિણ દિશામાં સ્થિર હશે. પછી જ્યારે આપણે વિદ્યુત કળ ચાલુ કરીશું, એટલે કે સ્વિચને ઓન કરીશું, વિદ્યુત પ્રવાહ વહેવાનો ચાલુ થાય છે, એ સમયે સોય જે છે, હોકાય યંત્રની જે સોય છે એનું આવર્તન થાય છે. આવર્તન એટલે કે ઉત્તર દક્ષિણ દિશામાં હશે એમાંથી કોઈ પણ એક દિશામાં ખેંચાઈ જાય છે, ઉત્તર અને દક્ષિણ દિશામાં સ્થિર રહેતી નથી. આવું શાના કારણે થાય છે? તો આ જે પ્રયોગ છે આ વસ્તુની નોંધ સૌપ્રથમ કરી હતી હાન ક્રિશ્ચિયન ઓસ્ટેડ. વૈજ્ઞાનિકનું નામ છે હાન ક્રિશ્ચિયન ઓસ્ટેડ. એ પ્રથમ એવા વ્યક્તિ હતા કે જેમણે એવું નોંધ્યું કે જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે, જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે હોકાય યંત્રની જે સોય છે એ આવર્તન પામે. આવર્તન એટલે કે એની દિશા જે હોય છે ઉત્તર દક્ષિણ, એની જગ્યાએ બીજી કોઈ દિશા તરફ ખેંચાય છે, બરાબર. તો આવું કેમ થાય છે? તો અહીંયા જે આપણે તારનું જે ગૂંચળું બનાવેલું છે એ ગૂંચળામાં જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે ચુંબકની જેમ વર્તે છે. એટલે કે તારના ગૂંચળામાં જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે ચુંબકની જેમ વર્તે છે. તો આવા ગૂંચળાને શું કહેવામાં આવે છે? વિદ્યુત ચુંબક. શું કહેવાય છે? વિદ્યુત ચુંબક. તો તારનું ગૂંચળું તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે ચુંબક તરીકે વર્તે છે. તો આવા તારના ગૂંચળાને શું કહેવામાં આવે છે? વિદ્યુત ચુંબક. પણ જ્યારે તમે વિદ્યુત કળ ઓફ કરી દેશો, એટલે કે સ્વિચ છે અને આપણે ઓફ કરી દઈએ ત્યારે એમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી. તો જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ થઈ જાય છે ત્યારે આ ગૂંચળું છે એ પોતાનું ચુંબકત્વ ગુમાવે છે. એટલે એ સમયે તમે જોશો ને તો સોય જે છે એ પાછી પોતાની મૂળ સ્થિતિમાં, એટલે કે ઉત્તર દક્ષિણ દિશામાં પાછી સ્થિર થઈ જાય છે. અને જ્યારે પછી તમે પાવર ઓન કરશો એટલે પાછું એમાં આવર્તન જોવા મળશે, બરાબર. અને વિદ્યુત પ્રવાહ બંધ થાય એટલે પાછું એનું ચુંબકત્વ નાશ પામે, એટલે કે ચુંબકત્વ જતું રહે, એટલે કે સાધારણ તારના ગૂંચળા તરીકે જ વર્તે. એટલે એ સમય દરમિયાન આપણને આવર્તન જોવા મળશે નહીં. તો આ જે વિદ્યુત ચુંબક છે એનો ઉપયોગ ભંગારમાંથી ચુંબકીય પદાર્થોને જુદા કરવા માટે થાય છે. આ ચુંબક, વિદ્યુત ચુંબક છે, ખૂબ પ્રબળ શક્તિવાળું ચુંબક હોય. તમે જોયું તો કોઈ ભારે વસ્તુ ઉચકવા માટે જે અમુક ક્રેન હોય છે ને, એ ક્રેનમાં પ્લેટ લગાવેલી હોય છે, એમાં વિદ્યુત ચુંબક હોય. એ ભારે કન્ટેનરને પણ ઉચકી શકે આરામથી. જ્યાં સુધી એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય એમાં પ્રબળ શક્તિમાં એમાં ચુંબકત્વનો ગુણ આવી જાય. તો વિદ્યુત ચુંબકનો ઉપયોગ ભંગારમાંથી ચુંબકીય પદાર્થોને અલગ કરવા માટે, ક્યારેક કોઈ અકસ્માતે કે જે કોઈ ફેબ્રિકેશનનું કામ કરતું અથવા તો જે લોખંડના કટિંગનું ને બધું કામ થતું હોય છે, ત્યારે અકસ્માતે આંખમાં કોઈ ઝીણા લોખંડના રજકણ પડી જાય ત્યારે ડોક્ટર હોય છે એ નાના વિદ્યુત ચુંબકનો ઉપયોગ કરે આંખમાંથી રજકણને કાઢવા માટે. બીજું આપણે જોઈએ છે કે ઘણા બધા રમકડા એવા હોય છે કે જેનો અંદરનો ભાગ કેવો હોય છે, એમાં વિદ્યુત ચુંબક રહેલું હોય છે, બરાબર. હવે વિદ્યુત ચુંબકને કારણે કાર્ય કરતું આપણે એક સાધન જોઈએ જે છે વિદ્યુત ઘંટડી, ઇલેક્ટ્રિક બેલ, બરાબર. ઇલેક્ટ્રિક બેલનો તમને ખ્યાલ જ હશે, અમુક સમયના અંતરાલે એ બેલ છે ઓટોમેટિક વાગે, બરાબર.
કેવી રીતે કાર્ય કરે છે ઇલેક્ટ્રિક બેલ એટલે કે વિદ્યુત પ્રવાહની અસરને કારણે તો એની રચના કઈ આવી હોય છે કે લાકડાના પાટિયા ઉપર ધાતુની વાટકી હોય એટલે સ્ક્રૂ મારીને ફિટ કરેલી હોય છે બરાબર હથોડી હોય છે આ હથોડી જે ધાતુની વાટકી સાથે અથડાય એટલે અવાજ ઉત્પન્ન થાય હથોડી નીચે એક લોખંડની પટ્ટી સાથે જોડાયેલી હોય લોખંડની પટ્ટીની નજીક વિદ્યુત ચુંબક આ વિદ્યુત ચુંબક કેવી રીતે બનાવે કે કોઈ પણ પદાર્થ હોય જેની ફરતે તારનું ગૂંચળું વીંટીને બરાબર તો તારનું ગૂંચળું વીંટીને લોખંડનો કે એવો કોઈ પદાર્થ હોય એની ફરતે તારનું ગૂંચળું વીંટી દેવામાં આવે એટલે ચુંબક તરીકે વિદ્યુત ચુંબક તરીકે વર્તે તો લોખંડની પટ્ટીની નજીકમાં હોય છે વિદ્યુત ચુંબકનું જોડાણ બેટરી કળ સાથે અને બીજો લોખંડની પટ્ટી અને કળનો બીજો જે છેડો છે એની વચ્ચે એક સ્ક્રૂ આવેલો હોય આવી રીતે એની રચના હોય છે ધાતુની વાટકી સ્ક્રૂ વડે ફિટ કરેલી હોય છે હથોડી શેની સાથે જોડાયેલી હોય છે લોખંડની પટ્ટીની નજીક વિદ્યુત ચુંબક હોય છે વિદ્યુત ચુંબક બેટરી સ્વિચ એટલે કે વિદ્યુત કળ અને સ્ક્રૂ દ્વારા લોખંડની પટ્ટી સાથે ફરીવાર જોડાયેલું હોય છે આ પ્રમાણે એની રચના હોય છે પછી હવે આમાં જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે એટલે કે આ કળ છે એને આપણે ઓન કરીએ બરાબર છે અહીંયા અડાડવામાં આવે નીચે કરીને વિદ્યુત અથવા તો સ્વિચ હોય એને દબાવીને જ્યારે ઓન કરવામાં આવે ત્યારે વિદ્યુત પ્રવાહ વહેવાનું ચાલુ થાય એટલે વિદ્યુત પ્રવાહ છે અહીંયાથી વહે છે આ સ્ક્રૂ જે બધું હોય છે લોખંડના મારફતે એમાં અહીંયા આવે છે અહીંયાથી આ જેનો માર્ગ છે વિદ્યુત પ્રવાહનો બરાબર હવે અહીંયા જ્યારે ગૂંચળામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તારનું ગૂંચળું શેના તરીકે વર્તે છે ચુંબક તરીકે આપણે અહીંયા જોયું કે તારનું ગૂંચળું તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબક તરીકે વર્તે છે તો અહીંયા જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થશે એટલે ચુંબક તરીકે વર્તે બરાબર આખો પરિપથ પૂર્ણ થાય છે હવે ચુંબક તરીકે વર્તે આ પટ્ટી શેની છે લોખંડની અહીંયા ચુંબક છે એટલે બંને વચ્ચે શું થાય છે આકર્ષણ બરાબર તો એ લોખંડની પટ્ટીને શું કરે છે આકર્ષે છે લોખંડની પટ્ટી અહીંયાથી ચુંબક તરફ આકર્ષાય છે ચુંબક તરફ શું થાય આકર્ષે ચુંબક તરફ આકર્ષાય એટલે એની સાથે જે છે હથોડી જોડાયેલી એ ધાતુની વાટકી સાથે અથડાય છે ધાતુની વાટકી સાથે અથડાય એટલે શું થાય અવાજ ઉત્પન્ન થાય પણ હવે જ્યારે લોખંડની પટ્ટી અહીંયાથી ચુંબક બાજુ ખેંચાય તો સાથે સાથે આ જે કનેક્શન છે અહીંયા જોડાયેલું એ પણ કેવું થાય છે દૂર જાય છે એટલે સ્ક્રૂ અને આ કનેક્શન વચ્ચેનો જે કોન્ટેક્ટ હોય સંપર્ક હોય કેવો થઈ જાય છે તૂટી જાય છે સ્ક્રૂ અને આ જે વચ્ચેનો સંપર્ક છે એ શું થઈ જાય છે તૂટી જાય છે સંપર્ક તૂટી જાય એટલે પરિપથ કેવો થઈ જાય ખુલ્લો સંપર્ક તૂટે એટલે પરિપથ ખુલ્લો થઈ જશે એટલે વિદ્યુત પ્રવાહ વહેવાનો કેવો થાય બંધ થઈ જાય વિદ્યુત પ્રવાહ વહેવાનો બંધ થઈ જાય એટલે આ પછી વિદ્યુત ચુંબક રહેશે નહીં બરાબર એમાં ચુંબકત્વ રહેશે નહીં એટલે એના કારણે શું થાય છે ચુંબકત્વ નાશ પામે એટલે જે લોખંડની પટ્ટી છે એ પાછી અહીંયા આવી હોય એની જગ્યાએ પાછી પોતાના મૂળ સ્થાન ઉપર આવી જાય એટલે ફરીવાર આ સંપર્કમાં આવી જશે સંપર્કમાં આવી જાય એટલે વિદ્યુત પ્રવાહ પાછો વહેવા મળે એટલે પટ્ટી છે પાછી ખેંચાય એટલે થોડી અહીંયા આવી પટ્ટી દૂર ગઈ સંપર્ક તૂટ્યો ચુંબકત્વ નાશ પામ્યું પાછી પોતાના મૂળ સ્થાને પાછું જોડાણ થયું વિદ્યુત ચુંબક બનશે પાછી ખેંચાશે હથોડી અથડાશે અવાજ ઉત્પન્ન થશે અહીંયા પાછું કનેક્શન તૂટશે પાછી પોતાના મૂળ સ્થાન તો આ રીતે વિદ્યુત ઘંટડી છે એ કાર્ય કરતી હોય છે અને આ પ્રક્રિયા છે ખૂબ ઝડપથી થાય એટલે એ બેલ છે આપણને તરત ખૂબ જ ઝડપથી સંભળાય છે બરાબર એની ત્વરિત એટલે એની ઝડપ ખૂબ વધારે હોય છે તો જોયું તમે અહીંયા કેવી રીતે કાર્ય કરે છે વિદ્યુત ઘંટડી કે વિદ્યુત પ્રવાહ પસાર થાય એટલે ચુંબક તરીકે કાર્ય કરે લોખંડની પટ્ટી એક તરફ ખેંચાય છે અહીંયા પાછો સંપર્ક કેવો થઈ જાય તૂટી જાય એટલે ચુંબકત્વમાં નાશ પામે ફરીવાર પોતાના મૂળ સ્થાન ઉપર પટ્ટી આવી જાય પાછું અહીંયા મૂળ સ્થાને આવે એટલે પાછું જોડાણ થશે થાય એટલે ચુંબકત્વ પાછું અહીંયા આવશે પટ્ટી ખેંચાશે એની સાથે થોડી પણ ખેંચાશે અહીંયા અથડાશે પાછું તૂટ્યું એટલે ચુંબકત્વ નાશ પામે આ જ પ્રક્રિયા છે વારંવાર પુનરાવર્તિત થતી રહી છે તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરતું એક સાધન વિદ્યુત ઘંટડી એનું કાર્ય કેવી રીતે થાય છે આપણે અહીંયા જોયું બરાબર તો આ ચેપ્ટરમાં આપણે વિદ્યુત પ્રવાહ માટે જે ઘટકો વપરાય છે એની સંજ્ઞા બરાબર જેમ કે વિદ્યુત કોષ સ્વિચ બલ્બ જોડાણ તાર આ પ્રમાણેની સંજ્ઞા જોઈ
વિદ્યુત પ્રવાહની અસર બે અસર, એક ઉષ્મીય અસર અને બીજી ચુંબકીય. ઉષ્મીય અસરમાં શું હતું કે વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે ઉષ્મા ઉત્પન્ન થતી અને અહીંયા ચુંબકીય અસરમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે ગુજરો હોય છે ચુંબક તરીકે વર્તે એટલે એ ચુંબકીય અસર, બરાબર. અને એના ઉપર કાર્ય કરતો યંત્ર વિદ્યુત ઘંટડી, બરાબર. તો આ સાથે આપણે ચેપ્ટર 14 છે વિદ્યુત પ્રવાહ અને તેની અસરો એ પૂર્ણ થાય છે.